તો વિદ્યાર્થી મિત્રો આપણે ગયા લેક્ચરમાં દાખલા નંબર 9 એટલે કે પાર્થિવ અને પ્રિયાવાળો દાખલો જોયો હતો આજના લેક્ચરમાં એના કરતા થોડો ડિફરન્ટ સમ છે કારણ કે દાખલા નંબર 8 અને 9 માં આપણે માત્ર મૂળી ખાતા બનાવવા શીખ્યા હતા પરંતુ આ દાખલો એવો છે કે જેમાં તમને ચાલુ ખાતું આપેલું હશે પ્લસ બીજી વસ્તુ આ દાખલામાં તમને નફા નુકસાન ખાતાનો જવાબ આપી દીધો છે એટલે કે ચોખ્ખો નફો તમને ઇક્વેશનમાં આપી કાચા સરવૈયામાં આપી દીધો છે એટલે તમારે માત્ર નફા નુકસાન ફાળવણી ખાતું નફા નુકસાન ફાળવણી ખાતું એના પછી ભાગીદારના ચાલુ ખાતા અને પાકું સરવૈયું હવે કેશો કે સર તમે તો એવું કીધું હતું કે જ્યારે મૂડી ખાતા અને ચાલુ ખાતા બંનેનો ઉલ્લેખ આપેલો હોય તમારે બંને ખાતા બનાવવાના પણ એના માટેની આ ખાસ નોંધ રાખવાની શું લખ્યું છે દાખલામાં મૂડી અને ચાલુ એમ બંને ખાતા આપેલ હોય જેમ કે આ દાખલો જુઓ એમાં બંનેનું નામ બંનેનું મૂડી ખાતા અને ચાલુ ખાતા એમ બંને આપેલા છે પરંતુ વધારાની મૂડી અંગે ઉલ્લેખ ન હોય એટલે કે આ જે તે ભાગીદારો દ્વારા વધારાની મૂડી લાવે છે એવો કોઈ પણ ઉલ્લેખ ન હોય તો મૂડી ખાતા બનાવવાની કોઈ જરૂરિયાત રહેતી નથી એટલે કે જો વધારાની મૂડી લાવતા હોય તો જ તમારે મૂડી ખાતા બનાવવાના બાકી કંઈ નહીં ડાયરેક્ટ મૂડી ખાતા જવાબમાં લખી દો ચલો ક્લિયર હવે વાત કરી છે દાખલાની શરૂઆત તો દાખલાની શરૂઆત કરતા પહેલા આપણે રકમનો ક્વેશ્ચન વાંચી લઈએ જે તમને પેજ નંબર 79 પર આપેલો છે આ ખાસ આઈએમપી દાખલો છે લવ અને કુશ એક ભાગીદારી પેઢીના ભાગીદારો છે તેઓ 60% નફો 3:2 ના પ્રમાણમાં અને બાકીનો નફો 2:1 ના પ્રમાણમાં વહેંચે છે એટલે કે તમે જે કંઈ પણ વહેંચણી પાત્ર નફો લાવો છો એ હંમેશા તમારો 100% હશે એમાંથી બે ભાગ પાડવાનો હશે 60% બીજો 40% હવે 60% નો જે પણ જવાબ આવે એ તમારે 3:2 ના પ્રમાણમાં વહેંચવાનું અને જો તમારે 40% હોય તો એનો જવાબ તમારે 2:1 ના પ્રમાણમાં વહેંચવો પડે ક્લિયર તો હવે વાત કરીએ છીએ આગળ તારમાં જો કોઈ હવાલો નવો આવતો નથી આમાં ચેપ્ટર નંબર 1 માં મેં તમને જે દાખલા કરાયા હતા ને એમાં બીજો દાખલો ભદ્રેશ અને હિરલ વાળો સેમ ટુ સેમ એના જેવો દાખલો આપેલો છે તો સૌથી પહેલા શરૂઆત કરીએ તો અહીંયા જો લવની મૂડી અને ઉપાડ એક જ સાથે બંને શબ્દનો ઉલ્લેખ કરેલો છે લવની મૂડી અને ઉપાડ અને આપણે સૌ જાણીએ છીએ કે મૂડીની હંમેશા જમા બાકી હોય મૂડીની હંમેશા જમા બાકી હોય તો અહીંયા લખું છું જોજો મૂડી બરાબર લવ અને કુશ ક્લિયર લવની મૂડી કેટલી કહેવાય તો કહેવાય 120,000 તો ઉપાડ 40,000 કહેવાય કે ના કહેવાય તો ઉપાડ અહીંયા 31/3/2017 ને 70 ઉપાડ ખાતે લવના ખાનામાં આપણે લખીશું 40,000 ચલો ખબર પડી ગઈ ફરીથી એકવાર લવની મૂડી અને ઉપાડ તો મૂડીની હંમેશા જમા બાકી ઉપાડની હંમેશા ઉધાર બાકી આમાં મૂડી ખાતા બનાવવાની કોઈ જરૂરિયાત નથી એટલે ડાયરેક્ટ મૂડી મેં લખી દીધી મૂડી જેવા બાજુ ઉપાડ આ બાજુ અને જો આટલું બધું યાદ ના રહેતું હોય તો હંમેશા એવી વસ્તુ યાદ રાખવાની કે મૂડી સૌથી વધારે હોય ઉપાડ ઓછો હોય ક્લિયર બીજી વસ્તુ કુશની મૂડી અને ઉપાડ કુશની મૂડી અને ઉપાડ તો જો કુશની મૂડી અને ઉપાડ એની સામે 12,000 અને 80,000 આપેલા છે તો હવે તમને લાઈન લખી જોઈએ સૌથી વધારે કોણ છે 80,000 તો 80,000 મારી મૂડી બંનેનો સરવાળો 2,00,000 બહારના ખાતામાં ચલો આટલું બોલું ઉપાડ તો અહીંયા તો લખેલું છે 31/3/2017 ઉપાડ ખાતે 40,000 અને એની બાજુમાં લખીશું આપણે 12,000 ચલો આટલું ક્લિયર ડન ફરીથી લવની મૂડી તો 120,000 કુશની મૂડી 80,000 બંનેનો સરવાળો 2,00,000 જ્યારે બંનેનો ઉપાડ ઉધાર બાજુ લખ્યો હવે વાત કરીએ ચાલુ ખાતા તો બેટા મેં તમને એવું કીધું હતું ચાલુ ખાતાની જે બાકી એ બાજુ લખવું પડે જો જમા બાકી આપી હોય તો જમા બાજુ શું લખવું પડે બાકી આવું લાવ્યા
ઉધાર બાકી આપ્યો હોય તો ઉધાર વધુ શું લખવું પડે બાકી આગળ લાવ્યા તો લખવાનું જો ચાલુ ખાતા લવ અને કુશ લવની જમા બાજુ આપેલી છે એટલે જમા ખાતામાં સોરી ચાલુ ખાતાની જમા બાજુ તારીખ હંમેશા શરૂઆતની આવશે 1/4/2016 બાકી આગળ લાવ્યા અને લવના કરાર લખીશું માત્ર માત્ર 8000 પુસ્તક કરવામાં કઈ રકમ આવશે નહીં કારણ કે આ બંને ભાગીદારો પૈકી માત્ર અને માત્ર લવની જમા બાકી આપી છે એટલે તો કુશની કઈ બાકી આપી છે બેટા તો કે સર સર ઉધાર બાકી તો ચાલુ ખાતાની ઉધાર બાજુ લખવું પડે તો કે સર કે આ તારીખ 1/4/2016 શું લખીશું બાકી આગળ લાવ્યા પુસ્તક કરવામાં આવશે 12000 લવના કરવામાં ડેશ અમેન આટલી જેન્ડ્યુ યાદ રાખવાની યાદ રાખવામાં બીજું કઈ યાદ રાખવા જેવું છે નહીં આગળ નફા નુકસાન ખાતું જમા બાજુ આપેલું છે એટલે કે એનો અર્ધઘટન એવું થાય કે આ ચોખ્ખો નફો આપેલો છે તો ચોખ્ખો નફો મેસા આ બાજુ તો લખીએ છે ચોખ્ખો નફો રૂપિયા 80000 ક્યાંથી લાવ્યા તો કહેવાનું કે નફા નુકસાન ખાતેથી લાવ્યા ક્યાંથી લાવ્યા તો નફા નુકસાન ખાતેથી લાવ્યા ચલો એન્ડ ક્લિયર આગળ સ્ટોક 31/3/2017 આખો સ્ટોક કહેવાય આખો સ્ટોક જો કાચા સરવૈયામાં આપેલો હોય તો એકમાત્ર એન્ટ્રી તો અહીંયા સૌથી નીચે લખી દઉં છું આખો સ્ટોક એની સામે કેટલા રૂપિયા આપેલા છે તો કે 72000 એના પછી અગાઉથી ચૂકવેલી વીમા પ્રીમિયમ વીમા પ્રીમિયમ તમે એડવાન્સમાં ચૂકવી લીધું છે તો એ પૈસા શું કરવાના થાય લેવાના થાય એટલે મારું લેવું કહેવાય તો અગાઉથી ચૂકવેલી અગાઉથી ચૂકવેલી વીમા પ્રીમિયમ થશે તમારું 3200 એના પછી મકાન મકાન આપણે શું ભણાય મિલકત પણ કોઈ હવાલો આપેલો નથી તો ડાયરેક્ટ પાટા ખાતામાં મકાન 1,60,000 એના પછી વાત કરીએ તો દેવાદાર અને લેણદાર તો આપણને ખબર છે કે દેવાદાર ઉધાર લેણદાર જમા તો અહીંયા લખું છું દેવાદારો દેવાદારોની ઉધાર બાકી એટલે કે 80000 કહેવાય જે અંતરના ખાનામાં લખવા પડશે તો લેણદારની જમા બાકી થઈ ગઈ તો કહેશો કે હા સર તો લેણદાર થશે તમારા 28000 ના ચલો આટલું ખબર પડી ગઈ દેવાદારો ઉધાર લેણદારો જમા આગળ રોકડ અને બેંક બાકી તો બેટા અહીંયા જો ખાસ ધ્યાન રાખજો રોકડ શિલ્લક કે બેંક શિલ્લક નથી આપેલું પરંતુ રોકડ અને બેંક બાકી આપેલી છે તો સૌથી પહેલા રોકડની ઉધાર બાકી હોય રોકડ એ બાકી હોય ઉધાર બાકી તો રોકડની ઉધાર બાકી એટલે કે 48000 રૂપિયા કહેવાય તો અહીંયા લખું છું રોકડ શિલ્લક 4800 રૂપિયા તો બેંકની કઈ બાકી રહી તો કહેશો કે સર બેંકની જમા બાકી રહી બેંકની જમા બાકી એટલે કે બેંક ઓવરડ્રાફ્ટ અહીંયા ડાયરેક્ટલી લખો લખીને આપ્યું નથી પણ તમે ચોપડીની બાજુમાં લખી દેશો બેંકની જમા બાકી એટલે બેંક ઓવરડ્રાફ્ટ બેંકની ઉધાર બાકી એટલે કે બેંક શિલ્લક તો અહીંયા બેંક ઓવરડ્રાફ્ટ ફટાફટ દેવું પડે એટલે લખું છું બીઓડી થશે તમારો 20000 નો એના પછી દેવી ઊંડી મારું દેવું કહેવાય કેટલા રૂપિયા 14000 એના પછી ગીરો લોન એ પણ આપણા લોન એટલે કે દેવું કેટલા રૂપિયા 1,00,000 રૂપિયા તો ગીરો લોન 1,00,000 રૂપિયા પાઘડી માથા પહેરવાની નહીં લા આપણે ધંધાની અદ્રશ્ય મિલકત કેટલી છે 40000 તો પાઘડી 40000 એના પછી બાકી મજૂરી મજૂરી હોત તો આપણે વેપાર ખાતામાં લખતા પણ બાકી મજૂરી એટલે કે મજૂરીના પૈસા ચૂકવવાના બાકી જેવું કહેવાય એટલે કે આપણું દેવું બાકી મજૂરી થશે 2800 રૂપિયા હા બાકી મજૂરી 2800
એના પછી મળવાનું બાકી ભાડું લેણું કહેવાય મળવાનું બાકી છે તો અહીંયા લખું છું મળવાનું બાકી ભાડું બરાબર 1600 રૂપિયા આગળ અગાઉથી મળેલ કમિશન કમિશન આપણે ભવિષ્યમાં મળવાનું છે પણ એ સામેવાળા વ્યક્તિએ આ વર્ષે ચૂકવી દીધું છે તો આ વર્ષે ખરેખર મારી ઇન્કમ કહેવાય નહીં પણ ઓલા પણ એડવાન્સમાં આપી દીધું છે તો મારે એ એડવાન્સ પૈસા પાછા આપવા પડે એટલે કે અગાઉથી મળેલ ગમે તે આવક હોય એ આપણા માટે જેવું ગણાય તો અહીંયા લખું છું અગાઉથી મળેલ કમિશન બરાબર 800 એના પછી ગાલખા અનામત આ દાખલાનો સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક હોય તો ગાલખા અનામત હવે કેશો કે સર કે તો તમે તો કે સર સર આંતર કરી દેવાદારોમાંથી વાત કરના કોને ફોર્મેટ બનાવી દો ના અહીંયા અકાઉન્ટનો એક રૂલ એવું કહે છે કે જો કાચા સરવૈયામાં ગાલખા અનામત આપેલી હોય અને હવાલામાં ગાલખાત કે ગાલખાત અનામત અંગે કોઈ માહિતી ન આપી હોય તો તેની એકમાત્ર અસર દેવાદારમાંથી ગાલખાત અનામતની રકમ બાદ કરવી આ એક રૂલ્સ છે તો અહીંયા જો તમને કાચા સરવૈયામાં ગાલખાત અનામત આપેલી છે પરંતુ હવાલામાં તેના વિશે કોઈ ઉલ્લેખ આપ્યો નથી એટલે કે આ જે ગાલખાત અનામતની રકમ છે એ હંમેશા શેમાંથી બાદ કરવી પડે દેવાદારોમાંથી એટલે કે અહીંયા કોઈ ફોર્મેટ બનાવવાની જરૂર નથી અને બીજી વસ્તુ વિચારીએ તો હવે તમે એમ કહો ગાલખાત અને ગાલખાત અનામત તો આખું ફોર્મેટ છે નફા નુકસાન ખાતા બને તો કહેશો કે આ અહીંયા આપણે શું કરવાનું છે નફા નુકસાન ફાળવણી ખાતું એટલે કે બીજી અસર તો આવવાની છે જ નહીં માત્ર કેટલી અસર થઈ એક જ અસર એટલે માઇનસ ગાલખાત અનામત 8000 રૂપિયા બાંધના કાનામાં 72000 રૂપિયા ચલો ક્લિયર નેક્સ્ટ પેટન્ટ્સ અદ્રશ્ય મિલકત 12000 એના પછી ફર્નિચર એ પણ મિલકત 24000 ચલો કોઈ એન્ટ્રીમાં ડાઉટ હોય તો પૂછી લેજો પણ મને ખબર છે ત્યાં સુધી આ એક એવો દાખલો છે કે જેમાં ખાલી દેવું અને લેણું એ જ નક્કી કરતા આવડવું જોઈએ કારણ કે બધી એન્ટ્રી જો પાકા સરવૈયામાં જ આવે છે અહીંયા તો એક બે બસ બાકી બધી એન્ટ્રી અહીંયા રહી છે એટલે કે આ એક એવો દાખલો છે કે જેમાં તમારો પાકા સરવૈયાનો કોન્સેપ્ટ પૂરેપૂરો ક્લિયર થઈ જશે ચલો હવે વાત કરીએ છે હવાલા તો પહેલો વાળો શું કહે છે મૂડી પર 6% અને ઉપાડ પર 10% વ્યાજ ભરવાનું છે કશું જ નહીં આપણને ખબર છે મૂડીની હંમેશા કઈ બાકી હોય તો કહેશો કે સર જમા તો મૂડી પર વ્યાજ એ પણ જમા બાજુ આવે તો કહેશો કે હા પણ કયા ખાતામાં આવશે ચાલુ ખાતામાં કારણ કે મૂડી ખાતામાં તો શું આવે શરૂઆતની મૂડી અને વધારાની મૂડી જે ચેપ્ટર નંબર 1 માં કહી દીધું હતું તો અહીંયા તો 31/3/2017 મૂડી પર વ્યાજ કેટલા ટકા આપ્યું છે તો કે 6% 5/6 72 એટલે કેટલા થાય ટકા 7200 8/6 48 ચલો ક્લિયર ડન તો એક અસર થઈ ગઈ તો બીજી અસર નફા નુકસાન ફાળવણી ખાતામાં કઈ બાજુ એક જમા છે તો બીજી ઉધાર તો અહીંયા લખું છું મૂડી પર વ્યાજ લવ અને કુશ લવ ના આયા 7200 જરા ના આયા 4800 7 4 11 12 12000 થઈ ગયો બેટા ડન ક્લિયર તો પહેલા હવાલામાં મૂડી પર વ્યાજ શું થઈ ગયું હવે બીજી વસ્તુ ઉપાડ પર 10% તો જ્યાં જ્યાં ઉપાડ ત્યાં ઉપાડ પર વ્યાજ ઉપાડ ક્યાં લખ્યું છે ઉધાર બાજુ તો ઉપાડ પર વ્યાજ કઈ બાજુ આવશે ઉધાર બાજુ અહીંયા લખીએ છે 31/3/2017 ઉપાડ પર વ્યાજ કેટલા બેટા આપ્યું છે 10% બેટા આગળના દાખલો અને આ દાખલામાં થોડો ડિફરન્સ છે ઓલામાં દર માસના અંતે અને 6 મહિના પછી ઉપાડ કર્યો હતો જ્યારે આમાં એવો કોઈ ઉલ્લેખ કર્યો નથી જેને કારણે
12 12 મહિના નું વ્યાજ ભરવું પડે 4 ઉપર પર લખી લઉં બેટા ઉધાર બાજુ તો અહીંયા જમા બાજુ લખું છું ઉપર પર વ્યાજ લો 4000 ઉસ 1200 ટોટલ 5200 ચાલો કોઈ ડાઉટ નહીં જો મૂડી પર વ્યાજ હંમેશા જમા તો નફા નુકસાન ફાળવણી ખાતામાં ઉધાર ઉપર પર વ્યાજ ઉધાર તો નફા નુકસાન ફાળવણી ખાતાની જમા બાજુ હવાલા નંબર 1 પૂરો હવાલા નંબર 2 ચાલુ ખાતાની સરળની બાકી પર 10% લેખે વ્યાજની જોગવાઈ કરો ચાલુ ખાતાની બાકી દીધું છે તો જો લવની જમા બાકી આપી દીધી અને કુશની હા લવની જમા અને કુશની ઉધાર બાકી આપી દીધી તો કહેશો કે આ સર તો આમાં પણ મૂડી અને ઉપર જવાનો છે જો જમા બાકી હોય તો જમા બાકીનું વ્યાજ જમા બાજુ ઉધાર બાકી આપી હોય તો ઉધાર બાકીનું વ્યાજ ઉધાર પર ક્લિયર તો જો આગળ બાજુ લખ્યું જમા બાજુ લખ્યું છે તો આનું વ્યાજ પણ અહીંયા જમા બાજુ જ આવે યાદ રાખવાની ટ્રિક છે જો જમા બાકી તો વ્યાજ પણ જમા બાજુ ઉધાર બાકી તો વ્યાજ પણ ઉધાર બાજુ જે તમને ભદ્રેશ અને હિરલવાળા દાખલામાં કરાઈ ચૂક્યો છું તો અહીંયા લખું છું 31/3/2017 ચાલુ ખાતાની જમા બાકી પર વ્યાજ કેટલો ડરવાનું છે તો કે સર 10% 8000 ના 10% 800 આ જમા બાજુ હોય તો અહીંયા ઉધાર બાજુ તો લખું છું ચાલુ ખાતાની જમા બાકી પર વ્યાજ અને વ્યાજ મે મને જ કહ્યું છે કે સર સર લો ને કેટલા રૂપિયા 800 રૂપિયા ચલો પૂરો ડન ચલો તો તું એક જ સંખ મૂકી દે છે બીજી અસર કુસ્તી કે વાક્ય થી બેટા ઉધાર ક્યારે કે જાય આ 12000 અહીંયા ધ્યાન રાખજો આ 12000 જે ઉપર આપેલા છે એ ઉપાડના છે જે નીચે આપેલા છે એ બાકીના છે તો અહીંયા લખું છું 31/3/2017 શું લખીશું આપણે અહીંયા ચાલુ ખાતાની ઉધાર બાકી પર વ્યાજ ઉસના ખાતામાં 1200 ઉધાર બાજુ અહીંયા જમા બાજુ તો શું લખીશ ચાલુ ખાતાની ઉધાર બાકી પર વ્યાજ અને વ્યાજ પર ચૂકવ્યું છે તો કેસો કે સર ઉસને કેટલા રૂપિયા ચૂકવ્યું તો કેસો કે સર 1200 રૂપિયા ક્રોસ એન્ટ્રી ઓલાની એન્ટ્રી આમ થી આમ લાવવાની ક્લિયર ડન આગળ એટલે કે હવાલા નંબર 2 પણ પૂરો ત્રીજું કુશને માસિક રૂપિયા 1800 લેખે પગાર ચૂકવવાનો બાકી છે એટલે કે કુશને દરેક મહિનાના અંતે 1800 ચૂકવવાનો છે તો 12 મહિના માટે તો કેલ્સી નો યુઝ કરો તો 1800 ગુણ્યા 12 એટલે તમને જવાબ મળ્યો 21600 એટલે શું કે આ સર બીજી વસ્તુ આ પગાર કોને ચૂકવો છો તો કીધું કે સર કુશને તો કુશ માટે લાભ કહેવાય તો કે શું કે આ લાભ હંમેશા જમા બાજુ 31/3/2017 પગાર ખાતે 1800 ગુણ્યા 12 કોના ખાનામાં તો કુશના ખાનામાં એ ધ્યાન રાખજો આ જમા બાજુ છે તો નફા નુકસાન ફાળવણી ખાતામાં ઉધાર બાજુ શું લખીશું પગાર ખાતે કુસ બ્રેકેટ માં 1800 ગુણ્યા 12 એટલે કે 21600 ચલો આ પૂરું હવે છેલ્લું શું લખ્યું છે કે ઉપરના હવાલાઓ નાખ્યા પછી એટલે કે ઉપરના હવાલાઓની અસર આપ્યા પછી વધતા નફા પર એટલે કે અહીંયા જે કંઈ પણ નફો વધશે એના 10% લેખે કમિશન કુશને આપવાનું છે તો હવે ઈચ્છો દેવું કહી શકું કે આ દાખલાની બધી અંકીઓ પૂરી હવે મારે વેચાણ પત્ર નફો શોધવાનો જે કંઈ પણ નફો આવે એના પર 10% કમિશન કુશને આપી દીધું એના પછી જે નફો વધે એના નફા નુકસાનના પ્રમાણમાં વેચી દેવાનું ઓકે તો હવે એના માટે આપણે ખાતા બંધ કરી છે તો સૌથી પહેલા આ બાજુ જોઈએ તો 80 5200 અને 1200 છે બેટા ક્લિયર
તો અહીંયા કેલ્શિયમ આપણો બધા જો તો એમ વધતો નફો કહેવાય વધેલો નફો એના પર 10% કમિશન મારે કૃષ્ણ ચૂકવવાનું છે તો 52000 ગુણ્યા 10% કરો તો આવશે 5200 તો અહીંયા લખું છું કમિશન ખાતે 52000 ગુણ્યા 10% એટલે કે 5200 કોને ચૂકવવાનું છે તો કૃષ્ણને ચૂકવવાનું છે અહીંયા ઉધાર બાજુ તો અહીંયા જમા બાજુ 31/3/2017 કમિશન ખાતે કૃષ્ણા ખાતામાં આવશે 5200 ક્લિયર ફરીથી સમજાવું છું વધતા નફાના 10% કમિશન આપવાનું છે એટલે કે અહીંયા અર્થઘટન સમજવું જરૂરી છે આ વધતો નફો એટલે કે કહેવાય વેચણી પાત્ર નફાના જે આપણે ખબર છે ચેપ્ટર નંબર 1 માં હરપાલ અને ચિરાગવાળું આવ્યું હતું ઓલામાં વેચણી પાત્ર લખેલું હતું જ્યારે શું લખ્યું છે વધતા નફાના વધતા નફા અને વેચણી પાત્ર નફો બંને એક સરખું જ કહેવાય એટલે ડાયરેક્ટના 10% કહેવાય બાકી પાછા મને પૂછો સાહેબ અમારું ગુણ્યા કમિશનનો દર ભાગ્યા 100 ભાગ્યા કમિશનનો દર કેમ ના આવે એટલે મેં એ ડિફરન્સ સમજાવી દીધો હવે જો હવે ખરેખર 86400 માંથી આ બધે ચારે ચાર પર બાદ કરો 86400 માઈનસ 21600 માઈનસ 12000 માઈનસ 800 માઈનસ 5200 એટલે વધ્યા 46800 કેટલા વધ્યા 46000 ને 800 તો આ 46800 છે એ મારે લવ અને કુશ વચ્ચે વેચવાના છે જેને કહેવાય વેચણી પાત્ર નફો આ લવ અને આ છે મારો કુશ પણ આના માટે તમે જે ચોપડી છે એનું આગળના પેજ પર જાઓ તો એમાં કંઈક એવું લખેલું હતું કે 60% નફો છે એ તમારે 3:2 ના પ્રમાણમાં વેચવાનો છે અને બાકીનો નફો 2:1 ના પ્રમાણમાં તો એના માટે તમારે ગણતરી કરવી પડે ક્લિયર અને એ ગણતરી કરવા માટે તમે આ બધું લખી દીધું હશે અને અહીંયા હું ભૂસી પાડું છું 28080 આના 40% એટલે કે 46800 ગુણ્યા 40% એટલે કે 18720 ચલો આટલું પૂરું થઈ ગયું હવે આ જે છે એને મારે વેચવાના છે 3:2 ના પ્રમાણમાં જ્યારે આને વેચવાના છે 2:1 ના પ્રમાણમાં એટલે કે આ પહેલો આપણો છે લવ આપણો છે આ કુશ આ લવ અને આ કુશ ક્લિયર તો પહેલા વાત કરી કે 60% નફાની વેચણી ક્લિયર તો 60% નફો કેટલો છે બેટા તો પહેલા વાત કરી સર લવ માટે 28080 ગુણ્યા લવ નું પ્રમાણ 3/5 હવે કે સર 3/5 કેમ ના લવ ના 3/3/5 તો 28080 ગુણ્યા 3/5 જવાબ મળશે 16848 હવે એમાં વાત કરીએ કુશની તો 28080 ગુણ્યા 2/5 28080 ગુણ્યા 2/5 બરાબર 11232 ક્લિયર હવે તમે શું કરો આ વેલ્યુ ટોટલ કરો એટલે આટલો નફો આવો જોઈએ તો 16848 પ્લસ 11232 તો અહીંયા નથી આવતો તો 28080 ગુણ્યા 2/5 11848 ઓકે ચલો આવી ગયો હવે વાત કરીએ છીએ 40% નફાની વેચણી હવે વાત કરીએ છીએ 40% નફાની વેચણી તો 40% નફો એટલે કે એલ બરાબર 18720 ગુણ્યા 2/3 2/3
18720 ગુણ્યા 2 ભાગ્યા 3 એટલે કે 12 480 કુશ 18720 ગુણ્યા 1 ભાગ્યા 3 ચલો આટલું થઈ ગયું હવે કુલ રકમ લખીએ તો લવની तो हवे लिखिए जो यहां जो केला छे 16848 प्लस 12480 એટલે કે ટોટલ મળશે 29328 ક્લિયર અને ઇમિડિયેટલી વાત કરીએ કુશ તો 11232 પ્લસ 6240 તમને જવાબ મળશે 17472 ફરી એકવાર આખો એક્સપ્લેન કરું છું સાંભળી લો 48500 જે મારો નફો આવ્યો હતો એના 60% ને 40% એમ બે ભાગ પાડ્યા 48800 એના 60% 48800 એના 40% હવે આ રકમ આવી 28080 અને 18720 તો એવું લખી દો આગળ કે 60% નફો છે એ તમે 3/2 ના પ્રમાણમાં આવે છે તો મેં 3/2 આજે 28080 જે 3/2 ના પ્રમાણમાં આવે છે बाकी ना नफो बे छे ने वेचो लव लव प्लस करो पुश पुश प्लस करो प्लस करी देखो અહીંયા લખી દો હવે કશું નહી કરવાનું આ રકમ ઉધાર બાજુ છે અહીંયા જમા બાજુ આવે તો 31/3/2017 ને 17 વહેંચણી પાત્ર નફો કેવો નફો વહેંચણી પાત્ર નફો તો લવ ના ખાનામાં લખીશું 29328 પુશના ખાનામાં 17472 કશું જ નહીં હવે ટોટલ બાદ બાકી પ્લસ માઇનસ લવની જમા બાજુ 8000 પ્લસ 7200 પ્લસ 800 પ્લસ 29328 એટલે કે 45328 અહીંયા પણ 45328 એમાંથી માઇનસ 40000 માઇનસ 4000 જવાબ મળ્યો 1328 એ જ રીતે વાત કરીએ કુશની તો બેટા અહીંયા 12/12/24 પણ અહીંયા વધારે દેખાય છે એટલે હું જમા બાજુનો સરવાળો વધારે કરું છું પહેલા 4800 પ્લસ 21600 પ્લસ 5200 પ્લસ 17472 જવાબ મળશે 49072 એમાંથી ઉપરની બધી રકમ 12/12/24 બાદ કરજો માઇનસ બીજા 2400 એવો કઈ જવાબ મળ્યો એટલે શું કે હા સર 22672 તમને મળી ગયો જેને કહેવાય 31/3/2017 બાકી આગળ લઈ ગયા હવે અહીંયા મેઇન પોઈન્ટ પાછો આવ્યો તમારો કે સર આ ચાલુ ખાતાની કઈ બાકી કહેવાય તો ફરીથી એક વાત યાદ રાખજો મેં તમને આગળ ભી કીધું છે અને અત્યારે પણ રિપીટ કરું છું ચાલુ ખાતામાં જે બાજુનો સરવાળો વધારે એ બાકી કહેવાય ચાલુ ખાતામાં બંનેનો જવાબ કેમ વધારે છે વધારે તો તો કે શું કે સર જમા એટલે કે આ બંને જે છે એને જમા બાકી તરીકે ઓળખવામાં આવે અને જમા બાકી હંમેશા આ બાજુ આવે ઉધાર બાકી આવે તો આ બાજુ આવે અહીંયા લખું છું હવે ચાલુ ખાતા લ 1328 કુશ 22672 એ વર્ગ આ બાજુ 160 72000 40000 12000 24000 1600 4800 72000 પ્લસ 3200 3 ને 600
એટલે કે આ દાખલામાં જોયું હોય તો મહત્વનો પોઈન્ટ આ નફાની મેથડનો જ છે અને બીજો કોન્સેપ્ટ શું છે આ અહીંયા લખી રહ્યો છું જો ચાલુ ખાતાની જમા બાકી આપી હોય તો મૂડી દેવા બાજુ આવે અને જો ચાલુ ખાતાની ઉધાર બાકી આપી હોય તો મિલકત લેણા આ ખાસ ધ્યાન રાખજો ક્લિયર ડન એટલે કે અહીંયા આપણે દાખલા નંબર 10 ની પૂર્ણાહુતિ કરીએ ક્લિયર અને આ હોમવર્કમાં તમારે 5 વાર જ બનાવવાનો છે મળીએ નેક્સ્ટ લેક્ચરમાં